હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો ને? હા ફ્રેન્ડ્સ, ગયા વિડીયોમાં આપણે કયો પાઠ શીખતા હતા? કોને યાદ છે બોલો? હા, ગયા વિડીયોમાં આપણે પાઠ સોલ, મારું ઘર, એ પાઠ શીખતા હતા. એ અધૂરો રહી ગયો હતો અને એ પાઠ આપણે ફરી વાર યાદ કરીએ છીએ, બરાબર ને? તો તેમાં આપણે કયા બે બાળકો વિશે વાત કરેલી હતી? હા, ભૂપે અને ચમેલી વિશે, બરાબર ને? યાદ છે ને? ભૂપેને ક્યાંથી આવે છે? અસમમાંથી. અને ચમેલી? હા, મનાલીમાંથી, બરાબર ને? તો આજે હવે આપણે બીજા બે બાળકોની વાત કરવાની છે. કોઈને ખબર છે એ બે બાળકનું નામ શું છે? કોણ કહેશે? હા, એક છે મિતાલી અને અનુજ, એ પોતાની વાત કરે છે. અને બીજો બાળક છે કાશીરામ, એ પણ પોતાનો પરિચય આપે છે. તો ચાલો આપણે મિતાલી અને અનુજ શું કહે છે અને કાશીરામ શું કહે છે તેના વિશે આપણે જોઈએ. મિતાલી અને અનુજે કહ્યું કે તેઓ રાજકોટથી આવ્યા છે. તેઓએ દરેકને રાજકોટના ચિત્રો બતાવ્યા. એક ચિત્રમાં ઊંચી બિલ્ડિંગો જોઈ ભૂપેને કહ્યું, ઓહો, કેટલા ઊંચા મકાન, તમે કેવી રીતે જોડો છો? ફ્રેન્ડ્સ, ભૂપેન કેમ આવું બોલે છે? કોણ કહેશે? હા, કારણ કે તે અસમમાં રહે છે અને ત્યાં આટલી બધી ઊંચી બિલ્ડિંગો બાંધવામાં આવતી નથી, આથી તેને નવાઈ લાગે છે. ફ્રેન્ડ્સ, જે ઘણા મોટા શહેરો હોય છે તો ત્યાં આવી ઊંચી ઊંચી ઇમારતો એટલે કે બિલ્ડિંગો આપણને જોવા મળે છે. ફ્રેન્ડ્સ, આ ચિત્રમાં આપણને કેટલા પ્રકારના ઘર જોવા મળે છે? હા, ત્રણ પ્રકારના, બરાબર ને? એમાં તંબુ પણ છે, નાના ઘરો પણ છે અને મોટી મોટી બિલ્ડિંગો પણ છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ તમારી આજુબાજુના વિસ્તારમાં જોજો અને આ પ્રકારના મકાનો તમને જોવા મળે છે તેની નોંધ કરજો. બાર મિત્રો, બહુમારી મકાનોમાં ઉપર જવા માટે શું વ્યવસ્થા હશે? કોણ કહેશે? એટલે કે જો મોટી મોટી બિલ્ડિંગ હોય તો જો એમાં આપણે ઉપર જવું હોય છેલ્લા માળે તો આપણે કઈ રીતે જઈ શકીએ? કોણ કહેશે? હા, બરાબર છે કે બહુમાળી મકાનોમાં ઉપરના માળે જવા માટે લિફ્ટ હોય છે, તેના દ્વારા લોકો તેમના ઘરમાં જાય છે. અને આ ઉપરાંત બીજું શું હોઈ શકે? હા, આ ઉપરાંત સીડીની પણ વ્યવસ્થા કરવામાં આવેલી હોય છે, કારણ કે જ્યારે લિફ્ટ બંધ થઈ જાય ત્યારે સીડી દ્વારા આપણે આપણા ઘરમાં જઈ શકીએ છીએ. ફ્રેન્ડ્સ, માણસને મકાનની જરૂર કેમ પડે છે? કોણ કહેશે મને? બોલો, યાદ કરો કે આપણને આજે મકાન છે, ઘર છે ની જરૂર કેમ પડે છે? કોણ કહેશે? હા ફ્રેન્ડ્સ, મકાન એ માણસનો વિસામો છે, એટલે કે માણસ એટલે કે વ્યક્તિ કે કુટુંબને રહેવાનું, સુવાનું, બેસવાનું, ખાવાનું, આપણી જે દૈનિક ક્રિયા છે બધી જ એ આપણે આપણા ઘરમાં કરતા હોઈએ છીએ. ત્યાર પછી ઠંડી, ગરમી અને વરસાદથી પણ આપણને ઘર રક્ષણ આપે છે અને આપણા જાન મિલકતની પણ સાચવણી થાય છે, એટલે સાચવાઈ જાય છે. તેથી આપણને મકાનની જરૂર પડે છે. ફ્રેન્ડ્સ, હવે કાશીરામ એ પોતાની વાત કહે છે, તો ચાલો આપણે તે સાંભળીએ. હું રાજસ્થાનથી આવું છું. અમારા વિસ્તારમાં ખૂબ જ ઓછો વરસાદ પડે છે. અહીં ખૂબ જ ગરમી હોય છે. અમે માટીના મકાનમાં રહીએ છીએ. ઘરની દિવાલો ખૂબ જ જાડી હોય છે. આ દિવાલો માટીથી લીપણ કરેલી હોય છે અને છાપડા કાંટાવાળા ઘાસના બનેલા હોય છે. ફ્રેન્ડ્સ, આજે કાશીરામ છે તે રાજસ્થાનથી આવે છે અને તે કહે છે કે એ લોકોના વિસ્તારમાં રણ પ્રદેશ હોવાથી વરસાદ ખૂબ જ પડે છે. અને ફ્રેન્ડ્સ, ઉનાળામાં એ લોકોને ત્યાં ખૂબ જ ગરમી પડે છે અને શિયાળામાં ખૂબ ઠંડી લાગે છે. અને કાશીરામ છે તે કહે છે કે એ લોકોના ઘર એ માટીના મકાનના હોય છે અને એ લોકોના જે ઘરની દિવાલ હોય છે તે ખૂબ જ જાડી હોય છે અને
બીજો કે એ લોકોની જે દીવાલ છે તે માટીની લીંપણથી કરેલી હોય છે અને એ લોકોના છાપડા પણ કાંટાવાળા ઘાસના બનેલા હોય છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે રાજસ્થાનની અંદર આ પ્રકારના ઘર જોવા મળે છે અને તેને ભૂંગો પણ કહેવામાં આવે છે. નસીબ કહે છે ફ્રેન્ડ્સ કે તેવી જ રીતે બધા જૂથોએ પોતાના ઘર મકાનો વિશે કહ્યું. પરિચય પછી સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલુ થયો. સાંસ્કૃતિક કાર્યક્રમમાં ફ્રેન્ડ્સ શું હોય કે બધા લોકો ગીત ગાય, ડાન્સ કરે, નાટક કરે, એટલે આવો એક એ લોકોનો કાર્યક્રમ હતો. ત્યાર પછી બાળકોએ જુદા જુદા નૃત્ય રજૂ કર્યા, તેઓએ પોતાની ભાષામાં લોકગીત પણ ગાયા અને દરેકને ત્યાર પછી બદામ અને ઇલાયચી સાથે કાશ્મીરનું પીણું કહવા આપવામાં આવ્યું અને અમે બધાએ ખૂબ જ મજા માણી. ફ્રેન્ડ્સ, જે કહવા છે એ કાશ્મીરનું ખૂબ જ જાણીતું પીણું છે. ફ્રેન્ડ્સ, તમને ખબર જ છે કે કાશ્મીરમાં ખૂબ જ ઠંડી પડે છે, બરાબર ને? એટલે ત્યાંના લોકો પોતાના શરીરનું તાપમાન જાળવવા માટે, પોતાના શરીરને ગરમી મેળવવા માટે એ લોકો ત્યાં આ કહવાનું પીણું પીએ છે. એ કહવાથી પોતાના શરીરમાં ગરમી એ લોકો મેળવી શકે છે, જેથી તે લોકોનું શરીર જે ઠંડીમાં ખૂબ જ ઠંડુ થઈ જાય નહીં અને પોતાનું શરીર એ લોકો શરીરને સંતુલન જાળવી શકે છે. પછી તેઓ સાંજે દાલ સરોવર ગયા. અમે નાવડીમાં બનાવેલું ઘર જોયું. અમે સીકાડામાં બેઠા અને તેને પાણીમાં ચલાવવા કેટલાક બાળકોએ હલેશા માર્યા. ફ્રેન્ડ્સ, સિકારા એ એક પ્રકારની બોટનું નામ છે. કાશ્મીરમાં આવી બોટને તેઓ સિકારા કહે છે. ફ્રેન્ડ્સ, આ ચિત્ર જોઈને તમારે કેટલાક પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો સવાલ છે કે હાઉસ બોટ બીજા મકાનોથી કેવી રીતે અલગ છે? આપણે જે આ બોટ જોઈને હાઉસ બોટ દેખાય છે ને તમને બધાને, તો એ બીજા બધા મકાનોથી કેવી રીતે અલગ પડે છે? કોણ કહેશે? બોલો. હા, કે હાઉસ બોટ એ પાણીમાં તરતી રહે છે, જ્યારે બીજા મકાનો ક્યાં હોય છે? જમીન ઉપર. બીજા મકાનો જમીન પર બાંધેલા હોવાથી તે એક જ જગ્યાએ સ્થિર હોય છે. તો આ રીતે હાઉસ બોટ બીજા મકાનોથી અલગ પડે છે. ફ્રેન્ડ્સ, આ જે હાઉસ બોટ છે એ શું કામમાં આવે છે? કોણ કહેશે? બોલો. હા, આ હાઉસ બોટ એટલે નાવડીમાં બનાવેલું ઘર. અને જ્યારે પ્રવાસે આવેલા લોકો હાઉસ બોટ દ્વારા સરોવરની સહેલગાહ કરી શકે છે, એટલે કે ફરી શકે છે. આ હાઉસ બોટમાં બેસીને એ લોકો જે લોકો પ્રવાસે જાય, ફરવા માટે જાય, તો તે લોકો આ હાઉસ બોટ દ્વારા સરોવરમાં ફરી શકે છે અને નૌકા વિહારનો આનંદ માણી શકે છે. ફ્રેન્ડ્સ, તમે પણ જ્યારે કાશ્મીર જાઓ તો તમે પણ આ હાઉસ બોટની મુલાકાત લેજો અને તમે પણ આનંદ માણજો, તમને ખૂબ મજા આવશે. બાર મિત્રો, અહીંયા હું તમને કેટલાક ઘરના ચિત્ર બતાવું છું, તો તમારે મને એ કહેવાનું છે કે ઘર એ કયું છે, એટલે કે એનું નામ તમારે મને કહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે એ ચિત્રને જોઈએ. ફ્રેન્ડ્સ, આ પ્રકારના ઘરને શું કહેવામાં આવે છે? કોણ કહેશે? બોલો. હા, આ પ્રકારના ઘરને ઈગ્લુ કહેવામાં આવે છે. અને તમને ખબર છે કે આ ઘર શાનાથી બનેલા હોય છે? કોણ કહેશે? હા, આ પ્રકારના ઘર એ એસ્કિમોના બરફથી બનેલા હોય છે. ફ્રેન્ડ્સ, ત્યાર પછી આ પ્રકારના મકાનને શું કહેવામાં આવે છે? કોણ કહેશે? હા, આ પ્રકારના મકાન એ બહુમાળી મકાન છે, એટલે કે એને બિલ્ડિંગ પણ કહેવામાં આવે છે અને તે મોટા મોટા શહેરોમાં જોવા મળે છે. અને ફ્રેન્ડ્સ, આવા બહુમાળી મકાન શા માટે બાંધવામાં આવતા હશે? કોણ કહેશે મને? બોલો. હા, બરાબર છે કે શહેરોમાં વસ્તી વધારે હોય છે, એટલે કે માણસો વધારે હોય છે અને વસવાટની જગ્યા ઓછી હોય છે, એટલે વસવાટ એટલે કે રહેવાની જગ્યા ઓછી હોય છે. બહુમાળી મકાન બાંધવાથી એક જ પ્લોટમાં 12 થી 16 કે તેથી વધારે કુટુંબ પણ રહી શકે છે, માટે શહેરોમાં બહુમાળી મકાન બાંધવામાં આવે છે. ત્યાર પછી ફ્રેન્ડ્સ, આ પ્રકારના ઘરને શું કહેવામાં આવે છે? કોણ કહેશે? બોલો. હા, આ પ્રકારના ઘરને ભૂંગો કહેવામાં
આવે છે। અને ફ્રેન્ડ્સ આ પ્રકારના ઘર એ આપણને કચ્છમાં રણ પ્રદેશમાં જોવા મળે છે। ફ્રેન્ડ્સ રણ પ્રદેશમાં ઉનાળામાં શું વધારે પડે છે? હા, ગરમી। ઉનાળામાં રણ પ્રદેશમાં ગરમી વધારે પડે છે અને શિયાળામાં હા ઠંડી વધારે પડે છે। અને ભૂંગાની બનાવટ પણ એવી હોય છે કે જેમાં ગરમીથી બચી શકાય છે અને શિયાળામાં ઠંડીથી પણ રાહત મળી શકે છે। માટે કચ્છના રણ પ્રદેશમાં આ ભૂંગો એ લોકોને ખૂબ જ ઉપયોગી નીવડે છે। ત્યાર પછી ફ્રેન્ડ્સ આ પ્રકારના ઘરને શું કહેવામાં આવે છે? કોણ કહેશે? હા, આ પ્રકારના ઘરને એ ઝૂંપડી કહેવામાં આવે છે। ફ્રેન્ડ્સ જે લોકો ખૂબ જ ગરીબ હોય, એ લોકોને રહેવા માટે ઘર ન હોય, તો તે લોકો આ પ્રકારની ઝૂંપડી બનાવીને એ લોકો રહેતા હોય છે। ત્યારબાદ ફ્રેન્ડ્સ આ પ્રકારના ઘરને શું કહેવામાં આવે છે? હા, તંબુ। બરાબર ને? અને જે ભટકતા લોકો હોય, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થાનાંતર થયા કરતા હોય, તો તેવા લોકો આ પ્રકારના તંબુ બનાવીને રહે છે। ત્યાર પછી આ પ્રકારના ઘરને શું કહેવામાં આવે છે? આપણે જોઈ ગયા, હા, હાઉસ બોટ। બરાબર ને? આ હાઉસ બોટ એ નાવડીમાં બનાવેલું ઘર છે। જે લોકો કાશ્મીરમાં ફરવા માટે જાય છે, તો ત્યાં સરોવરમાં આવા પ્રકારના ઘર જોવા મળે છે। અને જે લોકો પ્રવાસે જાય છે, તો તે લોકો આ પ્રકારના ઘરમાં નૌકા વિહારનો આનંદ મેળવે છે અને મજા માણે છે। તો બાર મિત્રો, આ પ્રમાણે જુદા જુદા મકાનો આપણને જોવા મળે છે। બાર મિત્રો, આ બધા જ બાળકો એ જુદી જુદી જગ્યાએથી આવ્યા હતા, તે આપણે જોયું। બરાબર ને? તો ફ્રેન્ડ્સ તમને ખબર છે, જે આ બધા જ બાળકો જુદા જુદા રાજ્યમાંથી આવ્યા હતા, તે બધા જ રાજ્યો કયા દેશના છે? કોણ કહેશે મને? હા, આ બધા જ રાજ્યો એ આપણા ભારત દેશના જ છે। પરંતુ ફ્રેન્ડ્સ, આપણે બધા જ બાળકોની માહિતી મેળવી, પરિચય મેળવ્યો, તો શું એ બધાના જ ઘર એક સરખા હતા? નહીં ને? હા ફ્રેન્ડ્સ, આપણા ભારત દેશમાં ઘણા બધા રાજ્યો છે, તો એ બધા જ રાજ્યમાં ઘર આપણને જુદા જુદા જોવા મળે છે। અને ફ્રેન્ડ્સ, આપણે બીજું પણ એક વસ્તુ જોયું કે જે આ બધા જ રાજ્યોમાંથી, જુદા જુદા રાજ્યમાંથી જે બાળકો આવ્યા હતા, તો શું એ બધાની જ આબોહવા, એટલે આજુબાજુનું વાતાવરણ એક સરખું હતું? નહીં ને? હા ફ્રેન્ડ્સ, ભલે આપણે ભારત દેશમાં રહીએ છીએ, પરંતુ જુદા જુદા રાજ્યમાં જુદું જુદું જુદા જુદા લોકોના ઘર હોય છે, એ લોકોના વાતાવરણમાં પણ આપણને તફાવત જોવા મળે છે, જે આપણે આ પાઠમાં શીખ્યા। ફ્રેન્ડ્સ, આ સાથે આ પાઠ અહીંયા પૂરો થાય છે, એટલે કે આજે આપણે આ પાઠને ફરી એકવાર યાદ કર્યો છે। તો આઈ હોપ કે તમને હવે આ પાઠમાં એકદમ સરસ રીતે બધું જ યાદ રહી ગયું હશે। રહ્યું છે ને યાદ? હા, ધ્યાનથી વિડીયો જોજો તો તમને બધું જ યાદ રહી જશે। બરાબર ને? તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું નવા પાઠ સાથે। બાય બાય, ટેક કેર।